ઉમરગામના ભિલાડ ખાતે આગામી લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા બેઠક યોજવામાં આવી હતી, જેમાં વલસાડ અને ડાંગની બેઠક પર કોંગ્રેસ ઉમેદવારોનો ભવ્ય વિજય નિશ્ચિત છે તેવો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશ પટેલે દાવો કર્યો હતો. આ તકે મોટી સંખ્યામાં કોંગ્રેસ આગેવાનો જોડાયા હતા. ખાતરી છે કે અમારા વલસાડ જિલ્લામાંથી અમે પહેલી મધ્યસ્થ કાર્યની શરૂઆત કરીએ અને ઉમરગામ વલસાડ જિલ્લાનો જો ઉમેદવાર જાય અને ટીમ થશે એટલે અમે મધ્યસ્થ દ્વારા નક્કી કરવામાં આવે કે પહેલી મિટિંગ અમે શરૂઆત પહેલે વલસાડ જિલ્લામાં કરીએ, મધ્યસ્થ કાર્યનું અમે ઉદ્ઘાટન કરીશું. આવનારી લોકસભાની ચૂંટણી 2019માં યોજાના છે, એની અંદર વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના માન્ય અધ્યક્ષ દિનેશભાઈની આગેવાનીમાં બીએલએ જનમિત્ર જે કોંગ્રેસના મુખ્ય સૈનિકો છે એનું દરેક વિસ્તારથી બુથ લેવલ એજન્ટોને બોલાવીને આવનારા લોકસભા ઇલેક્શનમાં એમને કામગીરી સોંપવા માટેનું માર્ગદર્શન અને આવનારા ભવિષ્યની અંદર ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના ખજાનજી અને રાજ્યસભાના સાંસદ ભાઈ શ્રી અહમદભાઈ પટેલની આગેવાની હેઠળ વલસાડ જિલ્લા લોકસભાનું મધ્યસ્થ કાર્યાલય બારડી ખાતે રાખનાર છે એની અંદર માર્ગદર્શન આપવા માટે તે ઉમરગામ તાલુકા કોંગ્રેસ સમિતિ